હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાટીગરા અને કુક વિથ કવિતામાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મેથી કેરીનું અથાણું. અથાણાની સીઝન છે ને, ચાલો આપણે બનાવીએ અથાણું. આપણે એક બાઉલ મેથી લીધી છે. આમ વજનમાં 500 ગ્રામ છે, એટલે આપણે એને પલાળવાની છે. એટલે આપણે એક તપેલી લઈએ, એમાં એક આ 500 ગ્રામ મેથી છે એડ કરીએ અને એમાં આપણે ઠંડુ પાણી એડ કરવાનું છે અને આપણે પલાળી દઈએ. એકદમ પલાળી ધોઈ નાખવાની છે અને પાણી કાઢી પાછું ચોખ્ખું પાણી નાખી અને પલાળવાનું છે. આ આપણે 2 કેરી લીધી છે, એ 2 કેરીને છાલ ઉતારી અને ખમણી દેવાની છે અને ખમણીને છાલ ઉતારવાની છે અને આ ખમણીથી આપણે ખમણ કરવાનું છે. છાલ ઉતારી લઈ અને આવી રીતે ખમણ કરી અને મીઠું અને હળદર નાખી દબાવીને આવી રીતે લાડવા જેવા પાણી કાઢી લેવાનું છે ખાટું અને એક તપેલીમાં અલગ રાખી દેવાનું છે. પછી આપણે પાણી નીકળી જાય પછી આપણે કપડામાં સૂકવી દેવાનું છે. જો આવી રીતે કરવાનું, બરાબર? એટલે એકદમ પાણી નીકળી ગયું છે, ખાટું પાણી. હવે આપણે આ મેથી છે એ આપણે પલળી ગઈ છે, આપણે એને 8 કલાક પલાળવાની છે. પછી એને આપણે 2 કલાક ખાટા પાણીમાં રાખવાની છે. હવે આપણે ખાટા પાણીમાં નાખી દઈએ. તો આપણે આ ખાટા પાણીમાં મેથી નાખી દીધી છે. 2 કલાક આપણે રાખવાની છે, જેથી આપણે મેથીમાં ખટાશ ચડી જાય. આપણે જે ખમણ છે એ આપણે આવી રીતે સૂકવી દેવાનું છે, જેથી એમાં પાણીનો ભાગ હોય એ સુકાઈ જાય, સરસથી ખમણ થઈ જાય. ને 10-15 મિનિટ રાખવાની છે. આપણે આ મેથી છે એ ખાટા પાણીમાંથી કાઢી લેવાની છે. આપણે 2 કલાક કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને એક કપડામાં પોળી કરી દેવાની છે, જેથી એનો જે પાણીનો ભાગ હોય એ હાવ સુકાઈ જાય અને સરસ થઈ જાય. આ એક કપડામાં સૂકવી દેવાની છે. અને આપણા કેરીના કટકા છે, જે આપણે કેરીના કટકા કર્યા છે, હળદર મીઠું દઈ અને એને 2 કલાક રાખી અને આવી રીતે સૂકવી દીધું છે, જેથી કેરીમાંથી પણ પાણી ઓછું રહી જાય, સુકાઈ જાય. આપણા 1 લીટર તેલ છે એ આપણે ગરમ કરવાનું છે. આપણે મેથીમાં એને વઘાર પછી કરશું. આ ખમણ છે કેરીનું, એ સુકાઈ ગયું છે આપણું. મેથી છે એ પણ આપણી સુકાઈ ગઈ છે. જોયું, આમાં પાણી સુકાઈ ગયું છે, પાણી છે જ. અને આપણે આ કેરીના કટકા છે એ પણ આપણે સુકાઈ ગયા છે. આપણે આનો મસાલા કરશું. એક તપેલી લેવાનું છે, એમાં આપણે આ જે મેથી સુકાઈ ગયેલી મેથી એ આપણે એડ કરવાનું છે. આ ખમણ છે એ પણ એમાં એડ કરવાનું છે. જો પાણી રહી જશે તો આપણું અથાણું બગડવાની શક્યતા રહે છે, એટલા માટે થોડુંક પંખે સૂકવી દેવાનું. મેં 3 વસ્તુ કેરીના કટકા નાખી અને હલાવી દીધું છે. આપણે આમાં મસાલા કરશું. તો આપણે આ મરચું છે, 3 બાઉલ મરચાં કાશ્મીરી મરચું લેવાનું છે, 1 બાઉલ તીખું મરચું અને 2 કાશ્મીરી, જેથી આપણે કલર સરસ આવે. મરચું એડ કર્યું છે. 1 ચમચો આપણે હળદર લેવાનું છે, હળદર પણ આપણે એડ કરી દઈએ. અને આ છે રાઈના કુટિયા. રાઈના કુટિયા આપણે નાખવાના છે, કેમ કે મેથી તો ઓલરેડી છે જ આપણા, એટલે આપણે મેથીના કુટિયા નથી લેવાના, રાઈના કુટિયા એક જ લેવાના છે. એટલે આપણે 2 બાઉલ રાઈના કુટિયા લીધા છે, આપણે આમાં હલાવી દઈએ મિક્સ કરીને. હવે આમાં આપણે જે કાચી મેથી લીધી છે આપણે એનું માપ કરીને મીઠું લેવાનું છે. જેટલી કાચી મેથી હોય એટલું જ મીઠું લેવાનું છે, એનું માપ છે. તમારું પરફેક્ટ મીઠું મિક્સ થઈ જશે. આપણે મીઠું નાખીને હલાવી લેવાનું છે. એકદમ હલાવી અને આપણે એમાં ગરમ તેલ થઈ ગયું છે આપણું, એમાં સેજ કુટિયા નાખીને ચેક કરી લેવાનું કે આપણું તેલ આવી ગયું છે. તો આપણું તેલ ઓલરેડી સરસ થઈ ગયું છે. હવે આપણે 1 ચમચો હિંગ નાખવાનું છે. હિંગ એના ઉપર આ તેલ ગરમ છે એમાં એડ કરવાનું છે. ગરમ તેલ નાખી એકદમ મિક્સ કરી દેવાનું. ધીમે ધીમે નાખતું જવાનું, હલાવતું જવાનું, જેથી બધું જ આપણે મિક્સ થઈ જાય. આમાં 1 ચમચો આપણે હિંગ નાખ્યો છે, જેથી આપણે હિંગ ઉપર નાખવાથી એનો સુગંધ પણ મસ્ત આવે છે અથાણામાં અને એની સરસ એકદમ મસ્ત સુગંધ આવે છે. એટલે આપણે પહેલાં ઉપર જ હિંગ રાખી છે અને આપણા કુરિયા બધાય સોતળાઈ જાય છે, એના હિસાબે
આ અથાણામાં ગરમ તેલ નાખવામાં આવે છે અને આમાં અથાણું જે આપણે મસાલો છે એ પણ મેં બનાવીને એડ કર્યો છે, એ પણ તમે જોઈ લેજો લિંકમાં. અથાણાનો મસાલો બનાવ્યો છે અને બધું હલાવી લેવાનું છે. જો તમને ઓછું તેલ લાગતું હોય તો પછી તમે ગરમ કરી અને ઠારીને પણ તમે તેલ એડ કરી શકો છો. આપણું તેલ એકદમ સરસ થઈ ગયું છે અને તેલ પણ મીડિયમ છે. આવી રીતે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ મેથી કેરીનું અથાણું બહુ મસ્ત લાગે છે અને 12 મહિના સુધી બગડે પણ નહીં અને સારું રહે છે. જેથી શું બધું સુકાઈ ગયેલું છે, આપણું ખમણ, કેરી, મેથી બધું સુકાઈ ગયેલા હોવાથી આપણું અથાણું બગડશે નહીં, 12 મહિના સુધી સરસ રહેશે. તો આ અથાણું તમે ખાશો અને ટેસ્ટ બહુ મસ્ત આવે છે. જો અથાણું જોયું ને, જો તમને મારે અથાણું, મારી રેસીપી તમને ગમ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.